કિચનમાંથી આપ સૌનું સ્વાગત કરું છું ને આપ સૌને મારા ઘણા બધા સીતારામ અને આઈ હોપ કે આપ બધા એકદમ મજામાં હશો। તો આજ આપણે જે બનાવવા જઈએ એ ડુંગળીના ભજીયા મતલબ કે ઓનિયન પકોડા તમે કહી શકો એને। તો હાલો આપણે એના માટેની જે પણ છે સામગ્રી તે આપણે બધી જોઈએ। તો હું પહેલાં મેં આ ચણાનો લોટ લીધો, તમે બેસનનો પણ યુઝ કરી શકો, આપણે જેટલો પણ ઉપયોગમાં લેવાની છે એટલું લીધું। અત્યારે આપણે એક કટોરો ભરીને લીધું, એ પછી આપણે ચોખાનો એક બાઉલ ભરીને લીધો, ચોખાના લોટનો એક બાઉલ ભરીને લીધો। જો તમારે ચોખાનો લોટ બહારથી ન મેળાવે હોય ને તો મિક્સરમાં તમે એને દરે શકો, તરત જ દરાઈ જાય। તો આમાંથી આપણે જેટલો પણ ઉપયોગમાં લેવો છે એટલો આપણે લેવો। અટાણે આપણે એક બાઉલ ભરીને લોટ લીધો અને એ પછી આપણે જોઈતા પ્રમાણમાં નમક મતલબ કે મીઠું લીધું, જેટલું પણ આપણે ઉપયોગમાં લેવું હોય એટલું લીધું આપણે। એ પછી આમચૂર પાવડર છે, એ પણ આપણે જોતા પ્રમાણમાં યુઝ કરવાનો છે। એ પછી આપણે લાલ મરચાંનો પાવડર છે, પછી ધાણા જીરા પાવડર છે, હિંગ છે અને હળદર છે અને ડુંગળી છે, તો એમ સુધારા તો તમે જોવો એમ। તો આ રીતના ડુંગળીના બે ફાડા કરી નાખવાના છે અને થોડોક આ ભાગ છે ને એને આ રીતના કર્યું ને એટલે જે ઉપરનો બંધનવાળો ભાગ છે એ નીકળી જાય, એટલે કામ છે કે કલી એક એક અલગ પડી જાય અને એને આપણે આ રીતના ઊભી સુધારવાની છે। આ રીતના આવી પાતળી પાતળી સ્લાઇસ બનાવવાની છે, આપણે કાપવાની છે કે આસાનીથી અલગ પડી જાય। તો આપણે ડુંગળીને કટ કરીને આપણે તૈયાર કરી લીધીશ। તો આપણે એને આ રીતના કરવું ને એટલે જો એકદમ છૂટી છૂટી પડી જાય છે આ રીતના। પછી આપણે થોડાક એક મોટા વાસણમાં લઈ લઈએ કે આપણે એની અંદર મસાલો લોટ બધું ભેરવવાનું છે અને પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો આપણે આની અંદર। તો સૌને પહેલાં આપણે આ લાલ મરચાંનો પાવડર લઈએ, આમે 2 ચમચી પાવડરનો ઉપયોગ કર્યો। તમારા ઘરમાં વધારે તીખું ખવાતું હોય તો વધારે મરચાંના પાવડરનો ઉમેરો કરવાનો। એ પછી હું આ ધાણા જીરા પાવડર લાશ, એ પણ હું 2 ચમચી લાશ। એ પછી હું આ એક હળદરના ચમચીનો ઉપયોગ કરા હું પછી હું અડધી ચમચી આ હિંગનો ઉપયોગ કરાશ। પછી જોતા પ્રમાણમાં આપણે નમક લઈએ, એ પછી થોડોક આમચૂર પાવડર લેવાનું છે, મતલબ કે આપણે અડધી ચમચી જેટલો, બહુ ઝાઝો નહીં આટલો। પછી આ બધા મસાલાને એકદમ કેરવી લેવાના, આના અંદર મિક્સ કરી લેવાના કે અંદર મસાલો એકદમ કોટિંગ થઈ જાય અને મસાલાનો એકદમ ટેસ્ટ બેસી જાય ડુંગળીમાં। આ રીતના આપણે કર્યું ને એટલે જો એક એક લેયર છે એ છૂટું પડી જાય અને આને આપણે 2-5 મિનિટ આપણે રેસ્ટ આપીએ કે એની માથે મસાલો એકદમ કોટ થઈ જાય અને મસાલાનો ટેસ્ટ છે એકદમ બેસી જાય અને મીઠું થોડુંક ઓગળી જાય, એટલે આપણે પાણીનો ઉપયોગ બિલકુલ કરવાનો જ નથી અહીંયા। તો આપણે આને 2-5 મિનિટ આ રીતના રાખી દઈએ ઢાંકીને। તો હવે આપણે આ 2-5 મિનિટથી આ રીતના રેસ્ટ આપ્યો તો હવે આપણે જોઈ લઈએ ને હવે આપણે આ થોડોક ચણાનો લોટનો ઉપયોગ કરીએ અને તમે બેસનનો પણ ઉપયોગ કર્યો હોય એવું કંઈ નમરે કે ચણાનો લોટ જરૂરી છે। ઓટાણીમાં એકદમ 4 ચમચી આખી આ રીતના ભરીને ચણાનો લોટનો ઉપયોગ કર્યો, જોઈએ તો આપણે વધારે આગળ લીધું। ઓટાણી મેં આખી ચમચી 4 ભરે આખીને ઉપયોગ કર્યો। પછી આપણે લઈએ ચોખાનો લોટ, ચોખાનો લોટ મેં 2 ચમચી લીધો ને હવે આપણે આને એકદમ મિક્સ કરી લઈએ। તો આપણે 4 ચમચી તો નાખી હતી, પણ મને એવું લાગે કે આજે થોડોક લોટ ઓછો પડે તો હજી આપણે થોડોક લોટનો ઉપયોગ કરીએ। ફરીથી મેં 3 ચમચી ચણાના લોટનો યુઝ કર્યો ને ફરીથી પાછું 1 ચમચી આપણે ચોખાનો લોટનો ઉપયોગ કર્યો મેં।
અને એકદમ આપણે મિક્સ કરી લઈએ, જરૂર નહીં પડે. તો અહીંયા તમે જોઈ શકો ને કે આપણું આ તેલ છે મેં કારોકનું મૂક્યું હતું ધીમા ધીમા ગેસ ઉપર. તો તેલ એકદમ મજાનું આવી ગયું. તો હવે આપણે પકોડા પાડીએ, મતલબ કે ભજીયા પાડીએ આપણે ડુંગળીના. અસલ મજાનું આજકાલ તો તમે જુઓ ને કે સુમાહાની ઋતુ છે તો કેટલી મજા આવે ખાવાની. તો આવું બધું ચોક્કસ બનાવવાનું જે ભાવતું હોય આપણે. તો આ રીતના તમને જે પણ શેપ સારો લાગે ને એ શેપ તમે આપે હગો. તો આ રીતના આપણે પકોડા પાડે ભજીયા પાડે ને એની અંદર આપણે નાખીએ ને ગેસની ફ્લેમ એકદમ મેં મીડિયમ રાખીશ, ફાસ્ટ નથી રાખી કે અંદરથી સરખી રીતના સળી જાય. આપણો મીડિયમ હોય ને ગેસ. તો તમારે બકડિયામાં આવે કે એટલો તમારે આને અંદર પૂરવાના. મેં તો પહેલી વાર છે ને એટલે ઓછા પૂર્યા, પછી આપણી બકડીઓ ભરી દીધું આખું. રેડી છે આપણે ઓનિયન પકોડા, મતલબ કે ડુંગળીના ભજીયા. અને આને તમે સોસ, પછી ખાટી મીઠી ચટણી, દહીં, ચા ગમે એણે પણ તમે ખાઈ શકો. જોવે શકો ને કેટલા મજાના મસ્ત બન્યા. જોતા હોય તો જ આપણે ખાવાનું મન થાય એવા રૂપારા બન્યા. ને તમે ચોક્કસથી બનાવજો. અટાણે તો ચોમાહાની ઋતુ છે તો આ બધી આવી વસ્તુ ખાવાની આપણે બહુ મજા આવે. ને જો તમને મારા વિડીયો ગમતો હોય, પસંદ આવતો હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મને કમેન્ટમાં ચોક્કસથી કહેજો કે તમને આ મારો વિડીયો કેવો લાગ્યો. તો આપણે ફરી પાછા મળ્યા નવા વિડીયામાં. તો ત્યાં સુધી આપણે થેન્ક યુ, બાય, ટેક કેર.